આજે તો સવાર સવારમાં મામાને ઘરે નાનકડો ઠેલો ભરીને આવી ગયા. મામાને ફોન નહોતો કર્યો એટલે મામાને પણ ખબર હતી નહીં. ખબર વિનાના ઘરે પગે, પણ ઘરે તો કહેશે જ નહીં. આટા મારતા મારતા ફરિયામાં જોયું, ત્યાં તો મોટું બધું વોશિંગ મશીનનું ખોખું પડેલું હતું. અંદર જઈને જોયું તો મશીનનું ઉદ્ઘાટન થઈ ગયું લાગે. ઘરે હજી તો કંઈ દેખાતું હતું નહીં. ઘરે કોઈ હતું નહીં એટલે આપણે ચંપા પહેરીને રૂમમાં તફાકર લઈએ. પછી આપણે ચંપલ પહેરી નારળિયું તરફ. નારળિયું બાજુ ગયા એટલે બાપા દેખાણા. નારળિયું તરફ જાતે જાતે નારળનો ઢગલો દેખાણો. પણ આપણે નારળ પીવાનો વિચારો તો નહીં એટલે આપણે ભેગા નારળિયુંમાં નારળિયુંમાં જાતે જાતે જોયું ત્યાં ખાતર ભરવાનું કામ આવતું હતું. પણ બાપા ખાતર તો બહુ ગંધાતું તું, નાક બંધ કરવું પડશે. આપણે ત્યાંથી હાલતી પકડી આગળ હાલતા હાલતા આપણે બધે માં નિરીક્ષણ કરી લીધું. ત્યાં તો ત્યાં વિશાલ ને બધા દેખાડા. વિશાલ પહે જઈને આપણે ઘરે મિટિંગમાં બેઠા. ખેતરમાં બહુ સ્મેલ આવતી હતી એટલે આપણે ભેગા ઘરે ઘરે જતા હતા એટલે બધું જેમ આવે એમ પડ્યું હતું એટલે આપણે આમાં ફરી ફરી જવું પડશે. મામાએ તેમાં નારળિયું ઉડાડી દીધું લાગે. ફરતા ફરતા આપણે એક ટોપો ઉપાડી લીધો. માન માન આપણે ટોપો ઉપાડીને ઘરે પહોંચી ગયા. હું તરફ પી લઉં ત્યાં તમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી આવતા બ્લોગમાં.